હાલો મિત્રો, તો આપણે આવ્યા છીએ રમાપીરના મંદિરે અને આપણે આજ અહીંથી બ્લોગ ચાલુ કર્યો છે. આજ છે બીજ, એટલે નાના નાના છોકરાને જમાડાય એ આપણે શૂટિંગ ઉતારવાનું છે, એટલે એ ચાલુ કર્યું છે અને અંદર જઈએ છીએ. અંદર જઈને તમને દેખાડો બધું. તમને કહેતા તો ભૂલાઈ ગયું, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો, તમારું બધાનું સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ રસોડા તરફ ને જો આ રસોડું છે ને આ અંદર દેગ છે રામાપીરની, જોઈ શકો છો તમે. જો દેગ છે, પાછું ઢાંકી દઈએ આપણે. જો ડીશું ધોઈને લોસી છે અને હારી કેટલી સારી સેવા કરે છે ને અંકોલની સાઈડ બાળકો જમે છે ને 1 થી 5 લગ્નના વિદ્યાર્થી આવેલા છે ને બીજા બાકી છે એમ. બીજા અહીં આવશે પછી મોડા આવશે એમ. બધા જો કેટલા દાંત કરતા કરતા જમે છે. જો અડધા તો હમું જોવે છે, કેમેરા હમું ફોટો પાડે એમ. જો કેવા બધા ખાય છે, પ્રસાદી લે છે, પ્રસાદી દે છે. જો ફૂલે ફૂલ સેવા કરે દર બીજે. સુરમું છે ને દેગ છે ને અંકલ સાઈડ ડીશું પડ્યું છે ને પારાખલિયા દર બાળકો જો ડીશું ધોવે છે ને ડીશું ધોતા ધોતા જો વાતો કરતા જાય છે ને અમુક અમુક તો એઠિયું મેકતા જાય છે એમ. અમુક અમુક તો ખૂટે નહીં એમ. એ પછી આ મોટાને ધોવું પડે. જો અડધા પાણી પીવે છે અને અડધા ડીશું મેકે છે ને એવું કરે છે. અને અમુકને તો ડક્તરે છે, ડક્તર સાઈડમાં મેકા નથી, ડક્તર હોતા ખાવા બેસી જાય છે. જો ગ્લાસ મેકી દીધો છે. હવે બાળકો જો જમવા આવી રહ્યા છે બધાય. જો નાના નાના બાળકો આવે છે, ડક્તરે ખંભામાં છે, ડાયરેક્ટ નીચાળેથી આવી ગયા છે. વાતો કરતા કરતા આવે. અમુક અમુક તો જો બહાર ડિસ્કો કરે, ધક્કો મારે, જો આગળ હલાવે છે, પાછા વિયા જાય છે ને અમુક અમુક ચપ્પલ જો બહાર બધાય કાઢીને આવે. કેવી ખબર. જો બાળકો જમવા આવી ગયા છે, બધા જમી રહ્યા છે. જો પ્રસાદી લે છે, ડીશમાં દે છે. સેવા કેવી બધી કરે છે આવડા ભાઈઓ. ને બીજું તો શું કહેવું, દર બીજે આવી સેવા કરે છે ને આપણે દર બીજે આવું જમણવાર હોય એમ. ચૂરમું હોય કા લાડવા ગાંઠિયા ને એવું હોય ને એવું બધું હોય એમ. હવે બધા જે પોગી કે એ દે પોગી રહે એ પ્રમાણે. હવે જો થોડા થોડા નિશાળીયા આવવા રહ્યા છે બધાય. વાહ ઉંમર આવે એમ. પહેલાં થોડાક જમી લીધા પછી પાછા આવ્યા એમ, એવી રીતથી. અમુક અમુક વહેલા આવી આવે એમ. જો હવે બધા થોડા થોડા ઠેલ્યું છે હાથમાં ને એવું છે. જો આવે છે બધાય લાઈનમાં આવે છે. મોટા હોય એ પાછા લાઈનમાં રાખાવે. જો બધા લાઈનમાં આવે. જો અહીંયા ડેલાની બારે આવી ગયા ને ડેલાની બારે હાથ રાખીને ઊભા રહે બે. એટલે અહીંયા લેન થાય એ પ્રમાણે તો અંદર આવવા દેવાના. ને જો બધા બહાર લઈ આવે છે, બધા લેનમાં તો આવે એમ. મોટા હોય એ ગાડીઓને આઘી રાખે ને એવી રીતે એમ આગા આગા રાખવાનું કહે એમ. જો આ જમી લીધા છે એની જાય છે ને જો બધા આવવા મળ્યા છે બધા લાડ બધા. ડૉક્ટર એક વાર સાઈડમાં મેકવા મળ્યા. આમાં થોડાક મોટા વિદ્યાર્થી આવી ગયા. જો ડેલા આડા હાથ કરી નાખ્યા છે આવી રીતે એમ. કેવી ખબર પડે એમ. આપણે છે તો આપણે તો લાઈનમાં ધક્કા મૂકી કરતા હોય. જમવાની ફૂલે અંદર ટ્રાફિક થઈ ગઈ છે એટલે જો બહાર બધા ઊભા છે ને બહાર જો રમે છે, અમુક વાતો કરે ને જો આ માડી વસાવે બોલે છે કંઈક ને ફૂલે ટ્રાફિક થઈ ગઈ. વારો આવી ગયો જમવા. હવે બધાનો વારો આવી ગયો છે. જો જમવા માંડ્યા છે, બધા લાઈનમાં છે. જો ઠેલીઓ લઈને જમવા આવેલા છે. જો ડીશું લે છે અમુક. અમુક એ તો ડક્તરે નહીં કરીને અમુક ડક્તરે કાઢી નાખેલા છે. જો આ માડી આવ્યા છે છોકરાને લઈને. બારે જો કેટલો બધો હજી છે છોકરા. અંદર એટલી ટ્રાફિક છે જો સારા મેર બધે ટ્રાફિક.
જમવાનું ચાલુ જ છે. જો આ સેવાય કેટલી કરે છે, આખો દિવસ સેવા કરીએ એમ. એટલે આમ તો બપોર લગન હતી, 12 વાગ્યા લગન પછી ફૂલ સેવા એમ. 12 વાગ્યા લગન હતી તોય તે સવારદીની સેવા કરે એમ. હવે તો જો રામાપીરનું મંદિર જો દેખાય છે, તમને બધાને દર્શન કરાવી દઉં. જો છોકરાએ પગે લાગવા જાય છે, જો એક એક પગે છે, પગે લાગતા લાગતા જાય છે અંદર. જો અંદર પગે લાગીને અમુક બહાર નીકળે છે ને અમુક પગે લાગે છે. જો બે હેઠા છે, જો પગે લાગીને ઊભા થઈને જાય છે. અંદર બાપુ બેઠા છે ને એક ભાઈ બેઠા છે અંદર. રામાપીરના બધા તમે દર્શન કરી લો. જો ટેન્કર વગાડે છે, જો ટેન્કર વગાડીને પગે લાગે છે. જો આ બારલી દેખાય છે, બહાર ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. હવે જો પાછા ટેન્કર વગાડવા આવ્યા છે. જો બધાને ટેન્કર વગાડવી બહુ જોઈએ. જો બધા આવે ટેન્કર વગાડવા. જો બહાર ફૂલ ટ્રાફિક એમ. અડધા પાણા ધોવે છે, જો અડધા ડીશું ને એવું ધોવે છે ને જો અડધા બેઠા છે. તો આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો વિડીયો, લાઇક શેર કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. ને પહેલી વાર આવ્યા હોય તો શેર કરી દેજો ને લાઇક કરી દેજો.